નવસારીમાં રાજ્યના મંત્રી રમણ પાટકરની ઉપસ્થિતિમાં વિકાસલક્ષી પ્રશ્નોના નિરાકરણ માટેની સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. નવસારીના સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં વહીવટી તંત્ર દ્વારા પ્રજાના પ્રશ્નો નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવે તેવી તાકીદ કરવામાં આવી હતી. આ બેઠકમાં વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ નગરપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર વહીવટની અંદર પદાધિકારીની ભૂમિકા કેવી હોઈ શકે, સરકાર અને પ્રજા વચ્ચેના સેતુ બનીને આપણે કામો કઈ રીતે કરી શકીએ, સાથે સાથે પડતર પ્રશ્નોની આપણે કઈ રીતે નિકાલ કરવા માટેની કોશિશ કરવી જોઈએ એ વાત પણ મેં કરી છે. સાથે લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી સરકાર ચાલી રહી છે ત્યારે 10% ઓપોઝિટ મતો પણ અમારી સામે ઊભા થતા હોય છે. એવા સંજોગે આપણું વલણ પ્રજાલક્ષી કેવું હોવું જોઈએ, પ્રજાની અંદર જઈને આપણે નાના નાના કામો કરવા માટેનું એંગલ આપણું કેવું હોવું જોઈએ, આ રીતની પણ વાતો મેં એમને કરી છે. સાથે અધિકારીઓ પદાધિકારીને માન કેવું આપે છે, ચૂંટાયેલો પદાધિકારી કોઈ કામ લઈને જાય તો અધિકારીઓ સ્વાભાવિક રીતે એને લોકશાહીની અંદર એનો અધિકાર છે રજૂઆત કરવાનો, તે રીતે એનો જવાબ સાંભળવો જોઈએ, એને નિકાલ તે રીતના આપવો જોઈએ. અને એવા અધિકારીઓ જો કામ નહીં કરતા હોય તો એમાં દર સોમવારે ચૂંટાયેલા પદાધિકારી સાથે એની વોચ પણ રાખે અને જે તે જિલ્લાની અંદર તાલુકાની અંદર આપણા કાર્યકરો જાય અને પ્રજાના કામો કરવામાં મદદગાર બને, આ પ્રકારની એક જનરલ વાતો અહીંયા અમે આજે કરી છે. હું આશાવાદી છું કે એક પ્રગતિશીલ જિલ્લો અને એ જિલ્લો એ કમાન્ડ વિસ્તાર અમારો સુરતને પણ આખો સંભાળતો હતો. ભૂતકાળના મકરંદભાઈ હતા એ વખતે આ જિલ્લામાંથી જ આખો વ્યવહાર અમારો વલસાડ જિલ્લાનો પણ થતો હતો, ત્યારે એ માત્ર જિલ્લો જ અમે એને કહી શકીએ છીએ નવસારી જિલ્લાને. અને એ જિલ્લાની અંદર જ્યારે આજે કાર્યકરો સાથે અમારે મળવાનું થયું ત્યારે ખૂબ આનંદ અનુભવું છું અને આશા રાખું છું કે આપણે સાથે મળીને સરકારની પ્રતિભા વધે, કામ કરવાની સુમેળતા વધે અને સારી રીતે કામ થાય અને જે રીતે સરકાર આજે પ્રગતિશીલ રીતે આગળ વધી રહી છે તેમાં આપણો બધાનો સહયોગ રહે એવી અપેક્ષા આજના તબક્કે રાખું છું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર કોઈ એવા પ્રશ્ન છે નહીં મળે. FRCની અંદર 1,13,000 અમે લાભાર્થીઓને જમીન આપી છે, 13 લાખ એકર એ જમીનની અંદર મામલેદાર સુધીના રેવન્યુ રેકોર્ડ ઉપર એનો અધિકાર મળે એ રીતની પણ મેં સૂચના આપી છે. અને ટ્રાઇબલ વિભાગની અંદર પ્રાયોજન વહીવટદાર પણ સામે બેઠા છે અને એમને પણ મેં કહ્યું છે કે ભાઈ અમારી જે લાયબિલિટી પીરિયડ 18-19 અને 19-20ના 31-7 સુધી છે એટલે તે દરમિયાન બધા કામો થઈ જવા જોઈએ. પણ મને જાણીને આનંદ થાય છે કે અહીંયા કોઈ વધારે પડતર પ્રશ્ન નથી અને જે કામો જે થયા છે એની ગુણવત્તા રહી, સાચા કામો થાય અને પ્રજાલક્ષી થાય. અને એટલા માટે સરકારમાં જે પદ્ધતિ અત્યારે CM ડેશબોર્ડ ઉપર કામો જોવાય છે તે રીતે 10% કામો આપણે પણ પ્રત્યક્ષ જોઈએ અને પછી જ એને CC અપાય, આ પ્રકારની જો પરિણામતા થાય તો સ્વાભાવિક રીતે સાચા નાણાં પ્રજાલક્ષીમાં ખર્ચાયેલા ગણાશે. અને એ રીતે આ બધી સૂચનાઓ આજે મેં મારી આપી છે. આપ પણ અહીંયા આવ્યા છો, આપનો પણ હું ખૂબ સરકાર વતી આભાર વ્યક્ત કરું છું.